અહીંયા ક્યાં આવ્યા છો? ખાતર લેવું શું ખાતર જોઈએ? ઉરિયા કેટલા બાચકા છે? 5 કેટલા વાગ્યાના આવ્યા? સવારના સવારે કેટલા? મારા હાથે ખબર. કેટલા દિવસથી આવો બાપા? આવી 2-3 દી થી આવી વયા જાય નેટ તો હું કઈ નતું ખાતર નેટ હા સવારે આવો તો વારો ન આવી જાય? સવારે હું આવી તો લાઈન પર હતી એમ મોટી લાઈન હતી? હા કેટલા બાચકા ભાગમાં આપે? કેટલા કેટલા? 5 આપેલા એક જણાને 5 આપે? અમે તો લાઈન માં અહીંયા જોવા ગયા ને કેટલા આપે ઈ તો બરાબર. તમારે કેટલા જોઈએ? મારે 5 જોઈએ. 5 જોઈએ. લાગવગ પગા ખાલે કે નહીં? લાગુ તો અહીં શું સાંભળે સાંભળતા ને તો કોઈનું સાંભળે પટેલ લાગુ ખેડૂત હોય છે તમારે શું વાવવું? ઘઉં ઘઉં વાઈ દીધા? હવે તો ખાતર નાખવું જોઈએ ને ઘઉં વાયા તો યુરિયા સિવાય બીજું ના ચાલે? બીજું તો નખાઈ ગયું પેલું સાટવા ટાણે